હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સોફ્ટ મુલાયમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા દહીંવડા બનાવીશું. તો ચાલો આપણે દહીંવડા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. દહીંવડા બનાવવા માટે 2 કપ અડદની દાળ લીધેલી છે. અને 5 કપ મગની મોગર દાળ લીધેલી છે. બંનેને મિક્સ કરી લઈશું અને સારી રીતે ધોઈ લઈશું. સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે એને 2 કલાક માટે પાણીમાં પલાળી રાખીશું. 2 કલાક માટે પલાળી રાખેલી. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. આ રીતે જરૂર પડે તો થોડું પાણી એડ કરીશું. અંદર આદું અને મરચાં બંને ઉમેરીશું. આ રીતે આપણે ખીરું તૈયાર કરીશું. અને આપણે એને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. અડધો કલાક થઈ ગયો છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને હિંગ ઉમેરીશું. અને ખીરાને 7 થી 8 મિનિટ માટે બરાબર એક જ ડિરેક્શનમાં ફેટીશું. આવી રીતે કરવાથી એરેશન થાય છે. તમે જોઈ શકો છો, પાણીમાં નાખવાથી વડું ઉપર આવી જાય છે. એટલે આપણું ખીરું કમ્પ્લીટ છે. આ રીતે એરેશન થઈ ગયું છે. હવે આપણે વડાને ઉતારી લઈશું. આપણને જે સાઇઝમાં જોઈતા હોય એ સાઇઝમાં આપણે વડા ઉતારીશું. અત્યારે મેં મીડિયમ સાઇઝમાં વડા ઉતાર્યા છે, તળવા માટે મૂક્યા છે. સાઈડ ચેન્જ કરતા રહીશું અને લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી એવા તળીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, એટલે અંદરથી વડા ચડી જાય. આ રીતે તળી લીધા છે. તળાઈ ગયા છે. હવે જે ગરમ ગરમ જ હોય વડા ત્યારે જ આપણે એક મોટા બાઉલમાં પાણી લઈને એ વડાને ડાયરેક્ટ ગરમ ગરમ જ નાખી દેવાના છે. આ રીતે બધા જ વડાને પાણીમાં ડુબાડી દેવાના છે, ગરમ ગરમ જ. એટલે એના કારણે વડા પોચા બનશે. તમે જોઈ શકો છો કેટલા પોચા બન્યા છે. અને બને તો પાણીમાં થોડીવાર વધારે સમય રાખશો તો પણ વડા બહુ સરસ બનશે. મેં 10 મિનિટ માટે રાખ્યા હતા. તો આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું અને સાઈડ પર એક બાઉલમાં દહીં લઈશું. એની અંદર ખાંડ, મીઠું બંનેને વલોવી લઈશું. ખાંડ ઓગળે ત્યાં સુધી એને વલોવવાનું છે. હવે જે આપણે
રેડી કર્યા હતા વડા એની ઉપર દહીં પોર કરી દઈશું। દહીં સારા પ્રમાણમાં લેવાનું છે। ઉપર ગ્રીન ચટણી, ખજૂર આમલીની મીઠી ચટણી, જીરું, મીઠું, સંચળ, બુંદી અને લાલ મરચું પાવડર નાખીને ગાર્નિશ કરી દઈશું। તો તૈયાર છે આપણા દહીંવડા। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો।